હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે રીંગણ બટેટાના શાકની રેસિપી લઈને આવી છું। આજે ફ્રેન્ડ્સ, તમને લાગતું હશે વરિયા રેગ્યુલર બનતા રીંગણ બટેટાના શાકમાં વળી શું નવાય? તો ફ્રેન્ડ્સ, આ વિડીયો પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોજો। આપણે જો રૂટીનમાં બનતા શાકમાં થોડો એવો ફેરફાર કરીએ તો એ શાક ખૂબ જ ટેસ્ટી બની જતા હોય છે। અને આ શાક આપણે આ કઢાઈમાં બનાવીશું, જેથી આ શાકનો સ્વાદ 4 ગણો વધી જશે। એના માટે ફ્રેન્ડ્સ, મેં અહીંયા કઢાઈમાં 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે। અહીંયા જે રેગ્યુલર યુઝમાં તમે તેલ લેતા હોય એ જ લેવાનું છે। અત્યારે મેં શીંગ તેલ યુઝ કર્યું છે। અહીંયા આપણે હાફ ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું। રાઈ જીરું કકડે એટલે એની અંદર મેં 2 મીડિયમ સાઇઝના બટેકા છાલ કાઢી ધોઈ અને એને આવી રીતના રફલી મોટા ટુકડામાં કટ કરીને લીધા છે। બટેકાના આપણે આવી રીતે મોટા ટુકડા થોડાક લઈશું। એને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર 2 થી 3 મિનિટ માટે સાતળી લેવાના છે। અને પછી વચ્ચે આપણે પ્લેટ ઢાંકી દઈશું અને ફરી એને 1-8 મિનિટ બાદ આવી રીતના ચલાવતા રહેવાનું છે। તમે જોઈ શકો છો 2 થી 3 મિનિટની અંદર આ જે બટેટા છે એના ઉપર સરસ એક આછું ગોલ્ડન લેયર બની ગયું છે। હવે એની અંદર આપણે રીંગણ ઉમેરી દઈશું। અહીંયા મેં 200 ગ્રામ જેટલા 2 નંગ જેટલા રીંગણ લીધા હતા। એને પણ આવી રીતના મોટા ટુકડામાં કટ કરી લેવાનું। એને પણ આપણે બટેટાની સાથે સાતળી લેવાનું છે। તો 2 મિનિટમાં તમે જોઈ શકો છો રીંગણનો કલર ચેન્જ થઈ ગયો છે, સંતળાઈ જવા આવ્યા છે। એની અંદર હવે આપણે મસાલા કરીશું, જેમાં 1 ટેબલ સ્પૂન જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ, 1 નંગ ઝીણું સમારેલું ટમેટું, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર 1 ટીસ્પૂન જેટલું મીઠું મેં ઉમેરી દીધું છે। આ બધા મસાલા સરસ રીતે મિક્સ કરી દઈશું અને હવે આને આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈશું અને કઢાઈ ઉપર એક પ્લેટ ઢાંકી દઈશું ને એના ઉપર આપણે પાણી ઉમેરવાનું છે। પાણી ઉપરનું ગરમ થઈ જાય એટલે આપણે અંદર એને સબ્જીમાં ઉમેરી દેવાનું છે અને આવી રીતે હલાવતા રહેવાનું છે અને મિક્સ કરવાનું છે। હવે ફ્રેન્ડ્સ, આ સબ્જીને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ કૂક કરવાની છે। એના કારણે આ સબ્જી ધીરે ધીરે સરસ રીતે કૂક થઈને રેડી થશે અને સ્વાદ પણ સરસ આવી જશે। એકવાર ગરમ પાણી ઉમેર્યા બાદ જે પાણી કૂક થઈ જાય ત્યારે આપણે આવી રીતે ચમચાની મદદથી થોડું રીંગણના ટુકડા છે એને આવી રીતના મેશ કરી દેવાના અને ફરી પાછું જે ઉપરનું ગરમ પાણી હોય પ્લેટનું એ ઉમેરી દેવાનું અને સરસ રીતે હલાવી મિક્સ કરી અને એને ઉપર ફરીથી પ્લેટ ઢાંકી દેવાની અને ફરી પાછું આપણે થોડું પાણી ઉમેરી દઈશું। તો આવી રીતના 2 થી 3 વાર પ્લેટનું ગરમ પાણી છે અંદર પાણી શાકમાં ઉમેરતું જવાનું અને એને કૂક કરતા રહેવાનું છે। આવી રીતે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે એને હલાવતા રહીશું, કૂક કરીશું તો ફક્ત 4 થી 5 મિનિટની અંદર આપણું આ શાક કૂક થઈ જશે। તમે જોઈ શકો છો બટેટા છે ખૂબ જ સરસ રીતે કૂક થઈ ગયા છે અને શાક પણ ચડી જવા આવ્યું છે। તો હવે આપણે લાસ્ટ 2 મિનિટ હોય ત્યારે એની અંદર 2 ચમચી જેટલું શેકેલા શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું અને 2-3 ચમચી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને એને આવી રીતે સરસ હલાવીને મિક્સ કરી લઈશું। હાજી ફ્રેન્ડ્સ, આ રીંગણ બટેટાના શાકમાં એન્ડમાં આપણે શિંગદાણાનો ભૂકો ઉમેરીશું, તેના કારણે આ શાક છે એની ગ્રેવી પણ સરસ ઘટ થશે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગશે। અહીંયા તમે જોઈ શકો છો 2 મિનિટ પછી આપણું શાક કૂક થઈ ગયું છે। મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આપણું આ શાક છે એ બનીને રેડી થઈ ગયું છે અને આપણે ગરમા ગરમ સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું આપણું આ રીંગણ બટેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે। રેગ્યુલર બનતું રીંગણ બટેટાનું શાક એકવાર આ રીતથી જરૂરથી બનાવજો। એના ઉપર આપણે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને એને ગાર્નિશ કરી સર્વ કરીશું। ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા શાકને પણ જો કંઈક અલગ રીતે અને એકાદી વસ્તુ અલગ ઉમેરીને બનાવવામાં આવે તો એ સ્વાદમાં સરસ લાગતું હોય છે। ફ્રેન્ડ્સ, આ રીંગણ બટેટાનું શાક તમે એકવાર જો આવી રીતે બનાવશો તો એનો સ્વાદ 4 ગણો વધી જશે અને આઈ એમ શ્યોર રોટલીઓ ઓછી પડશે એવું સરસ મજાનું સ્વાદિષ્ટ અને ચટાકેદાર આ રીંગણ બટેટાનું શાક બનીને તૈયાર થાય છે। ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો। તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને વિડીયોને એન્ડમાં એક લાઇક આપી દેજો અને હા, મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીએ, ત્યાં સુધી આવજો।